हेलो विद्यार्थी मित्रों, आजे आपणे 501 नेटवर्किंग वन ना सब्जेक्ट नी अंदर सेकंड वीडियो लेक्चर नी शुरुआत करी रह्या छीए। आ लेक्चर नी अंदर तमारा जे स्टडी ना टॉपिक छे नेटवर्क एंड नेटवर्किंग डिफरेंस, वॉट इज द पर्पज ऑफ नेटवर्किंग, हाउ आर द ऑर्गेनाइज नेटवर्क एंड डिफरेंट टाइप्स ऑफ नेटवर्क अवेलेबल एंड हाउ टू यूज, हाउ टू मैनेज, ओके, एडवांटेजीस डिसएडवांटेजीस, ओके। तो ये बधा टॉपिक ने डिटेल्स में जोईशु। फर्स्ट लेक्चर नी अंदर आपणे कम्प्यूटर नेटवर्क शू छे एनी समझूती आपी हती मैं, अने मने आशा छे के तमने ए समझायू हशे। ओके, तो स्टार्ट करिए छे। नेटवर्क शू छे मीन्स के आजनु लेक्चर, तो आजना लेक्चर नो फर्स्ट टॉपिक छे वॉट इज नेटवर्किंग एंड वॉट इज नेटवर्क। इन अ सीम्पल वर्ड, नेटवर्क इज एन इंटरकनेक्शन ऑफ डिवाइसेस। नेटवर्क एटले के बे डिवाइस नू इंटरकनेक्शन, एटले के बे डिवाइस वच्चे नू जे कम्युनिकेशन होय, ए जे कम्युनिकेशन ने आपणे नेटवर्क कही शकीए। Networking is the communication between the interconnected device. Networking means is the communication between the interconnected device. जे device already connected छ, ए connected devices साथे communication करिए, एने कहेवामां आवे छे network। समझाय छे? नेटवर्क एटले बे डिवाइस वच्चे कम्युनिकेशन करवू, अने नेटवर्किंग एटले बे अथवा बे थी वधारे डिवाइस फिजिकली कनेक्ट थई जाय पछी ए डिवाइस ने कोई पण सॉफ्टवेर अथवा तो एप्लिकेशन अथवा तो कोई प्रोग्राम नी मदद थी मेनिप्युलेट करो, एने कहेवाय नेटवर्किंग। तो बन्ने ना आपणे एग्जांपल थी समझिए। फर्स्ट एग्जाम्पल अहीं तमने आपेलू छे, एक कम्प्यूटर छे ने एक लैपटॉप छे जेने नेटवर्क केबल नी मदद थी मीन्स के इथरनेट केबल नी मदद थी कम्युनिकेशन प्रोवाइड करेलू छे। अने कम्प्यूटर वन माथी फाइल डॉट डॉक नामनी फाइल कॉपी करीने कॉपी करवानी छे कम्प्यूटर टू नी अंदर। ओके, तो ए जे डेटा तमे इजीली केबल नी मदद थी ट्रांसफॉर्म करी सको छो। बीजू एक एग्जांपल जोईए नेटवर्क नू, तो आपणू जे लैपटॉप छे ए लैपटॉप ने तमारी मोबाइल डिवाइस मीन्स के स्मार्टफोन जे डिवाइसेस छे ए स्मार्टफोन डिवाइस ना डेटा छे तमारा वीडियो फाइल छे, ऑडियो फाइल छे, डॉक फाइल छे। ओके, तो ए जे डेटा छे मारे लैपटॉप नी अंदर स्टोर करवा छे, तो शू करवू पड़शे मारे? तो पहला कोई केबल नी मदद थी अथवा तो वायरलेस कम्युनिकेशन नी मदद थी पहला तो बन्ने डिवाइस वच्चे कम्युनिकेशन क्रिएट करवू पड़शे। એ કમ્યુનિકેશન ક્રિએટ થઈ જાય પછી ઇઝીલી ડેટા હું મોબાઈલમાંથી મારા લેપટોપની અંદર ટ્રાન્સફોર્મ કરી શકીશ। ઓકે, તો નેટવર્કનો એમ શું છે? શેરિંગ ઓફ રિસોર્સિસ અમોંગ વેરિયસ ડિવાઇસ। તમારે રિસોર્સિસ શેર કરવા હોય અધરવાઇઝ ડેટા શેર કરવા હોય તો કમ્પ્યુટર નેટવર્કનો આપણે યુઝ કરીએ છીએ, એને એક્સેસ કરીએ છીએ। ओके, इजी डेफिनेशन बनने नी मैं आपी जे तमने समझाई हसे। हवे नेटवर्किंग नो एग्जांपल जोईए, फाइल शेयरिंग सिस्टम नो एग्जांपल अहीं प्रोवाइड करेलू छे
नेटवर्किंग ऑफ कंप्यूटर्स हेल्प नेटवर्क यूजर टू शेयर डेटा फाइल। અહીંયા તમને એક સર્વર મશીન આપેલું છે, ફાઇલ સર્વર, ઓકે, અને સ્વિચ છે, સ્વિચની મદદથી 5 કમ્પ્યુટર યુઝર કનેક્ટ થયા છે, એકબીજા સાથે કમ્યુનિકેશન કરી રહ્યા છે। તો ફાઇલ સર્વરની અંદર મીન્સ કે સર્વર મશીનની અંદર જે પણ ડેટા સ્ટોર થયેલા છે એ ઇઝીલી કમ્યુનિકેટ થશે, સોરી, જેટલા પણ 5 કમ્પ્યુટર સિસ્ટમ છે અહીંયા જે યુઝર છે એ યુઝર ના ડેટા સ્ટોર ક્યાં થશે? સર્વર મશીનની અંદર, ઓકે। અને ફાઇલ સર્વરમાંથી ઇઝીલી ડેટા આ 5 યુઝરને મોકલવા હશે, તો પણ ઇઝીલી ફાઇલ સર્વરમાંથી પણ ડેટા 1x1 યુઝરને મળી જશે, ઓકે। તો આ એનો એક્ઝામ્પલ છે અને એનો યુઝ છે કે એક કરતા નેટવર્કની અંદર રહેલા જે પણ કમ્પ્યુટર સિસ્ટમ છે એ કમ્પ્યુટર સિસ્ટમ એક કરતા વધારે યુઝર હોય જ્યારે જ્યારે એમને માહિતી પ્રોવાઈડ કરવાની છે સર્વર મશીનમાંથી, તો ઇઝીલી શેર થઈ શકશે, રિસોર્સિસ પણ શેર થઈ શકશે, ઓકે। નેક્સ્ટ, હાઉ આર નેટવર્ક ઓર્ગેનાઇઝ, ઓકે। ફર્સ્ટ આપણા માઇન્ડમાં ક્વેશ્ચન થાય કે નેટવર્કનું ડેવલપમેન્ટ કેમ કરવું જોઈએ, શું જરૂરિયાત છે નેટવર્ક ડેવલપ કરવાની? તો સિમ્પલ એક્ઝામ્પલ હું આપણી રિયલ લાઈફનું જ લઈશ કે તમારી જોડે ડિજિટલ ડેટા છે, કોઈ ઇમેજીસ છે, વિડીયો ફાઇલ્સ છે, તમારા સ્ટડી અકોર્ડિંગ ડોક્યુમેન્ટની ફાઇલ્સ છે, ઓકે। તો એ જે બધી ફાઇલ્સ જે છે એ કમ્પ્યુટરની અંદર એક જ જગ્યાએ તમે મૂકી દેશો તો એ ડેટા વધારે હશે એવી કન્ડિશનની અંદર જ્યારે તમારે એ ડેટા રિટ્રાઈવ કરવાના થશે, જ્યારે તમારી જરૂરિયાત ઊભી થશે અને ડેટા ફાઇન્ડ કરવાના થશે, ત્યારે એ ડેટા શોધવા માટે તમને પ્રોબ્લેમ અકર થશે। મીન્સ કે થોડાક ટાઈમની અંદર, મિનિમમ કોસ્ટ ઓફ ટાઈમની અંદર એ ડેટા તમે સર્ચ કરી શકશો નહીં। તો આવી કન્ડિશનમાં આવા પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે આપણે શું કરીએ છીએ કે કમ્પ્યુટર સિસ્ટમની અંદર અથવા તો લેપટોપની અંદર ડિરેક્ટરી અથવા તો ફોલ્ડર બનાવી દઈશું અને એ ફોલ્ડરની અંદર ડેટા ઇઝીલી સ્ટોર કરાવીશું કે જેથી આપણે નેમ વાઇઝ જે સ્ટોર કરાયેલા ડેટા છે એને ઇઝીલી એક્સેસ કરી શકીએ, ઇઝીલી રિટ્રાઈવ કરી શકીએ, ઓકે। તો તમે ટાઈમ વાઇઝ એ ડેટાને સ્ટોર કરાવશો, મીન્સ કે યર વાઇઝ તમારા પીક સ્ટોર કરાવી શકો છો, વિડીયો ફાઇલને અલગ ફોલ્ડરની અંદર સ્ટોર કરાવી શકો છો, ડોક્યુમેન્ટ ફાઇલ છે એને અલગ ફોલ્ડરની અંદર સ્ટોર કરાવી શકો છો, ઓકે। બીજું એક્ઝામ્પલ સ્ટુડન્ટ માટે કે જ્યારે તમે ફર્સ્ટ સેમની અંદર એન્ટર થયા ત્યારે લેબની અંદર ફર્સ્ટ આ વસ્તુ તમને શીખવવામાં આવી હતી કે એમએસસી CNIT સેમેસ્ટર 1 નામનું ફોલ્ડર બનાવવું, એની અંદર તમારા જેટલા પણ સબ્જેક્ટ છે પ્રેક્ટિકલ સબ્જેક્ટ, તો એની પર્ટિક્યુલર ડિરેક્ટરી અથવા ફોલ્ડર ડેવલપ કરવા અને એ જ ડિરેક્ટરીની અંદર પર્ટિક્યુલર પ્રોગ્રામ ડેટા તમારા સ્ટોર કરવા, એની એના કારણે તમારે જ્યારે એ ડેટા એક્ઝામિનેશન ટાઈમ અધરવાઇઝ જ્યારે પણ પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરવા હશે બનાવ્યા પછી, તો ઇઝીલી એ ડેટા તમે રિટ્રાઈવ કરી શકો। એઝ અ સેમ સિચ્યુએશન કમ્પ્યુટર નેટવર્ક જે છે એની જરૂરિયાત પણ ઊભી થાય છે, તો એના એની જરૂરિયાત કેમ ઊભી થાય છે કે ઇન અ બિઝનેસ મલ્ટીપલ એરિયા ઓફ ઇન અ બિઝનેસ કમ્પ્યુટર્સ આર એસેન્શિયલ પાર્ટ ઓફ ડેલી ઓપરેશન, રોજે રોજના બિઝનેસના જે ટ્રાન્ઝેક્શન છે એ ટ્રાન્ઝેક્શન માટે આપણે કમ્પ્યુટરનો સૌથી વધારે ઉપયોગ કરીએ છીએ। Many businesses have come to rely on their computers to store and track information
कम्युनिकेट विथ कस्टमर एंड सप्लायर डिजाइन एंड मेन्युफेक्चरर प्रोडक्ट एंड मोर। अहीं घणा बधा एक्जाम्पल तमने प्रोवाइड करेला छे। तमे amazon.com नु एक्जाम्पल लई लो कि एनी जो वेबसाइट ओपन करशो तो तमने डेटा ऑर्गेनाइज फॉर्म मां मळशे के तमारे मोबाइल कोई मोबाइल परचेज करवो छे तो मोबाइल परचेज करवा माटे डायरेक्टली तमे सर्च मारशो तो पण तमने बताई रहेशे अने एना जे क्लासिफिकेशन आपेलू छे जे प्रोडक्ट नु क्लासिफिकेशन आपेलू छे एमां जईने पण आपणे इजीली फाइंड करी शकीए। ओके, तो नेटवर्क नी जरूरियात केम उभी थई के बिजनेस नी अंदर एसेंशियल पार्ट तरीके कम्प्यूटर सिस्टम एक्सेस करवामां आवे छे अने एज अ बिजनेस पार्ट कम्प्यूटर सिस्टम नो दरेक डिपार्टमेंट नी अंदर यूज करवामां आवे छे। ए चाहे मेन्युफेक्चरिंग यूनिट होय के डिजाइनिंग यूनिट होय, कस्टमर एंड सप्लायर सिस्टम होय के प्रोडक्ट डेवलपमेंट सिस्टम होय, घणा बधा पार्टीशन छे बिजनेस ना। ए दरेक बिजनेस नी अंदर कम्प्यूटर इज अ मोस्ट इम्पोर्टंट थिंग। ओके, एटला माटे नेटवर्क ए एसेंशियल पार्ट थई गयो छे हालनी जे बिजनेस सिस्टम छे एना माटे। फॉर एवरीथिंग फ्रॉम एक्सेसिंग द इंटरनेट और प्रिंटिंग अ डॉक्यूमेंट टू डाउनलोडिंग एंड अटैचमेंट ऑन ईमेल, नेटवर्क आर बेकबोन ऑफ बिजनेस टूडे। बिजनेस माटे जे कम्प्यूटर सिस्टम छे आपणी એ એઝ અ બેકબોન જેવું કામ કરે છે આપણા બોડીની અંદર, જેમ કરોડરજ્જુ છે બેકબોનનું કામ કરે છે, એ ના હોય તો આપણું બોડી છે એ તમે ઊભા ના થઈ શકો કે એનું કોઈ જે કહેવાય ને કે સ્ટેન્ડ અપ ના રહે। એવી જ રીતે દરેકે દરેક બિઝનેસની અંદર કમ્પ્યુટર સિસ્ટમ એઝ અ બેકબોનના જેમ કામ કરે છે, કારણ કે બિઝનેસની અંદર આપણે જોયું એમ ઘણા બધા ડિપાર્ટમેન્ટની અંદર એની જરૂર પડે છે। તો દરેકે દરેક ઓપરેશન જે રોજે રોજના ડેલીના ઓપરેશન છે તો એ ઓપરેશન માટે ઇન્ટરનેટ અને જે એના બિઝનેસના જે જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે એની અંદર વધારે ને વધારે જરૂરિયાત ઊભી થતી હોય છે કમ્યુનિકેશન માટેની। એટલા માટે આપણે નેટવર્ક ડેવલપ કરવામાં આવેલું છે। તો પર્ટિક્યુલર જે ઓર્ગેનાઇઝેશન છે એ ઓર્ગેનાઇઝેશનની સાઇઝ, જિયોગ્રાફિકલ જે લોકેશન હશે એનું જે રિક્વાયરમેન્ટ હશે, એની જે સાઇઝ હશે એના આધારે નેટવર્ક ડેવલપ કરવામાં આવશે। ઓકે, દે કેન રિફર ટુ ધ સ્મોલ હેન્ડફુલ ઓર ડિવાઇસ વિથિન અ સિંગલ રૂમ ટુ મિલિયન ઓફ ડિવાઇસ સ્પ્રેડ અક્રોસ ધ એન્ટાયર ગ્લોબ। એનો મતલબ એવો થાય કે હાલ તમારા હાથની અંદર જે મોબાઈલ સિસ્ટમ છે, મોબાઈલ સિસ્ટમ મીન્સ કે સ્માર્ટફોન છે, એ સ્માર્ટફોનની અંદર તમે ઘણી બધી ફંક્શનાલિટી નેટવર્ક કમ્યુનિકેશનની મદદથી તમારા જે બિઝનેસને અત્યારે વધારી શકો છો અને એ એક સ્મોલ નેટવર્કથી લઈને મિલિયન ઓફ ડિવાઇસીસની અંદર એન્ટાયરલી બિઝનેસ ડેવલપ થયેલો છે, એક્સપાન્ડ થયેલો છે। ઓકે, ડિફાઈન બેઝ ઓન પર્પઝ એન્ડ સાઇઝ। તો પર્ટિક્યુલર જે ઓર્ગેનાઇઝેશન છે એ ઓર્ગેનાઇઝેશનનું પર્પઝના આધારે નેટવર્કનું ડેવલપમેન્ટ કરવામાં આવે છે। તો જોઈએ ડિફરન્ટ ટાઈપના જે નેટવર્ક ડેવલપ થયેલા છે એ નેટવર્કના ટાઈપ જોઈએ। ફર્સ્ટ વન અહીંયા આપેલું છે લેન, લોકલ એરિયા નેટવર્ક, પેન, પર્સનલ એરિયા નેટવર્ક, મેન, મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક, વેન, વાઇડ એરિયા નેટવર્ક, કેન, કેમ્પસ એરિયા નેટવર્ક, ગેન, ગ્લોબલ એરિયા નેટવર્ક, વીપીએન, વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક, વાયરલેસ લોકલ એરિયા નેટવર્ક, સ્ટોરેજ એરિયા નેટવર્ક, ઇન્ટરનેટ, એક્સ્ટ્રાનેટ, ઇન્ટ્રાનેટ, ક્લાયન્ટ સર્વર નેટવર્ક, વર્ક ગ્રુપ નેટવર્ક। ઓકે, ડિફરન્ટ ટાઈપની કેટેગરીનું ક્લાસિફિકેશન અહીંયા જોવા મળી રહે છે
નેટવર્કનું બેસ્ટ એક્ઝામ્પલ જોઈએ તો આપણે જે ઇન્ટરનેટની સર્વિસીસ એક્સેસ કરીએ છીએ એનું બેસ્ટ એક્ઝામ્પલ છે. આપણે સ્ટાર્ટઅપ કરીશું લેન. લેન મીન્સ લોકલ એરિયા નેટવર્ક. ઇઝ અ કમ્પ્યુટર નેટવર્ક વિચ સ્પાન ઓવર અ સ્મોલ જીઓગ્રાફિકલ એરિયા સચ એઝ અ હોમ, બિલ્ડિંગ, ઓફિસિસ એક્સેટ્રા. તો નેટવર્કનું ક્લાસિફિકેશન જીઓગ્રાફિકલ સાઇઝના આધારે થાય છે અને એના મુજબ નેટવર્કની મેઇનલી ત્રણ કેટેગરી ડેવલપ કરવામાં આવેલી છે. ઓકે, આના પહેલા આપણે જોયું કે ઘણા બધા ટાઈપ્સના નેટવર્ક અવેલેબલ છે, પણ એમાંથી તમારે મેઇનલી જે સિલેબસ અકોર્ડિંગ નેટવર્ક ટાઈપ્સ આપેલા છે એ જ તમારે સ્ટડી કરવાના છે. ઓકે, તો એની અંદર આપણે જોઈએ તો નેટવર્કનું જે ક્લાસિફિકેશન જીઓગ્રાફિકલ સાઇઝના આધારે પ્રોવાઈડ કરેલું છે, તો એના મુજબ નેટવર્કની ત્રણ કેટેગરી મેઇનલી એક્સપ્લેન કરવામાં આવેલી છે. ફર્સ્ટ વન લેન્ડ લોકલ એરિયા નેટવર્ક, મેન મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક, એન્ડ વેન વાઇડ એરિયા નેટવર્ક, જેને આપણે વન બાય વન ડિટેલ્સની અંદર જોઈશું. લોકલ એરિયા નેટવર્ક લેન ઇઝ કમ્પ્યુટર નેટવર્ક વિચ સ્પાન ઓવર સ્મોલ જીઓગ્રાફિકલ એરિયા સચ એઝ અ હોમ, બિલ્ડિંગ ઓર ઓફિસિસ. એક બિલ્ડિંગ અથવા કેમ્પસના થોડા કિલોમીટરની અંદરના નેટવર્કને લેન કહેવામાં આવે છે. લેન ઇઝ અ ગ્રુપ ઓફ કમ્પ્યુટર ઓર ડિવાઇસીસ ધેટ આર શેર કોમન કમ્યુનિકેશન મીડિયમ સચ એઝ કોલ, કેબલ, વાયરલેસ કનેક્શન. ઓકે, અહીંયા એક્ઝામ્પલ, અહીંયા એક ફિગર મેં પ્રોવાઈડ કરેલી છે. એ ફિગરની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા ડિફરન્ટ ડિફરન્ટ ડિવાઇસીસ કમ્યુનિકેટ થાય છે કેબલ થ્રુ, જેને ઇન્ટરનેટ કેબલ કહેવામાં આવે છે, અને એનું કમ્યુનિકેશન પ્રોપરલી પ્રોવાઈડ કરેલું છે. ઓકે, તો લેન નેટવર્કનું કમ્યુનિકેશન કરવા માટે જે કમ્યુનિકેશન મીડિયમ તરીકે જે હાર્ડવેર એક્સેસ કરવામાં આવે છે, કેબલ નેટવર્ક જેને કહી શકાય. ઓકે, તો બંને ટાઈપનું કમ્યુનિકેશન લેનની અંદર પ્રોવાઈડ થયેલું હોય છે. લેન કમ્યુનિકેશન ના બંને મીડિયમ એક્સેસ કરવામાં આવે છે, કેબલ નેટવર્ક એન્ડ વાયર વિથ નેટવર્ક એન્ડ વાયરલેસ કમ્યુનિકેશન. બંને ટાઈપ્સના કમ્યુનિકેશન લેનની અંદર યુઝ કરવામાં આવે છે. આર કનેક્ટેડ ટુ સેન્ટ્રલ ડિવાઇસ કોલ લાઇક અ હબ, સ્વિચ ઓર રાઉટર, નેટવર્ક એડેપ્ટર એન્ડ ઇથરનેટ કેબલ. લેનના નેટવર્કનું ડેવલપમેન્ટ માટે એને કનેક્ટિંગ ડિવાઇસ તરીકે તમે હબ, સ્વિચ, રાઉટર, નેટવર્ક એડેપ્ટર, અધરવાઇઝ ઇથરનેટ કેબલનો યુઝ કરી શકો છો. લેન કમ્પ્યુટર્સ આર પ્લેસ રિલેટિવલી ક્લોઝ, સિન્સ કમ્પ્યુટર્સ આર લોકેટેડ વિથિન સ્મોલ ડિસ્ટન્સ. લેન મીન્સ કે જે લેન નેટવર્કની અંદર જેટલા પણ કમ્પ્યુટર કનેક્ટેડ છે, કમ્યુનિકેટ કરેલું છે કમ્પ્યુટરે, એ નાના જીઓગ્રાફિકલ એરિયાની અંદર કમ્યુનિકેશન પ્રોવાઈડ કરેલું હોય છે. લોકલ એરિયા નેટવર્ક પ્રોવાઈડ હાયર સિક્યોરિટી. લોકલ એરિયા નેટવર્ક છે એ હાઈ સિક્યોરિટી પ્રોવાઈડ કરે છે, કારણ કે એનું જે કમ્યુનિકેશન ડિવાઇસીસ છે સ્મોલ એરિયા નેટવર્કની અંદર ડિઝાઇન કરવામાં આવેલી છે. લેન્ડને ડિઝાઇન અને ટ્રબલ શૂટ કરવું ઇઝી છે, કારણ કે એનો જીઓગ્રાફિકલ એરિયા નાનો છે. લેન્ડમાં બધા જ મશીન એક સિંગલ કેબલ સાથે કનેક્ટેડ છે, જે આપણે જોયું કે સિંગલ કેબલ સાથે કનેક્ટેડ હોય, અધરવાઇઝ સિંગલ કનેક્ટેડ ડિવાઇસીસ એક્સેસ કરેલી હોય, હબ, સ્વિચ, અધરવાઇઝ રાઉટર. તેનો ટ્રાન્સફર ડેટા રેટ 4 to 16 Mbps છે. અહીંયા હાઈ સ્પીડમાં ડેટા ટ્રાન્સફર કરવાની ફેસિલિટી આપણને પ્રોવાઈડ થાય છે, કારણ કે જીઓગ્રાફિકલ એરિયા
નાનું છે, નાનું નેટવર્ક છે એટલે તમને લિમિટેડ જીઓગ્રાફિકલ એરિયા ની અંદર નેટવર્ક ડેવલપ થયેલું છે, જેની મદદથી તમે હાઈ સ્પીડમાં ડેટા ટ્રાન્સફર કરી શકશો. એક મશીનમાંથી બીજા મશીનમાં ડેટા ઇઝીલી ટ્રાન્સફોર્મ થઈ શકશે. કંપની દ્વારા મેનેજ થતા ટ્રાન્સમિશન મીડિયમ, કનેક્ટિવિટી અને રિસોર્સિસ જે લેન્ડમાં કામ કરે છે. કોઈ પણ કંપનીની અંદર, ઓફિસની અંદર નેટવર્કને મેનેજ કરવા માટે જે ટ્રાન્સમિશન મીડિયા અથવા કનેક્ટિવિટી માટે જે ડિવાઇસીસ એક્સેસ કરીએ છીએ, આપણે અહીંયા જોયું કે હબ, સ્વિચ, રાઉટર, ઓકે, અને તેના જે રિસોર્સિસ એક્સેસ કરવામાં આવે છે એ પ્રોપરલી કામ કરે છે. લેન્ડની અપ્રોક્સ રેન્જ 1 to 10 કિલોમીટરની છે. ઓકે, નેક્સ્ટ એની કેરેક્ટરિસ્ટિક જોઈ લઈએ. ઇટ ઇઝ પ્રાઇવેટ નેટવર્ક. લેન્ડને પ્રાઇવેટ નેટવર્ક પણ કહેવામાં આવે છે, જેથી આઉટસાઇડની જે રેગ્યુલરિટી હશે એ કોઈ અફેક્શન કરી શકશે નહીં આ નેટવર્કને. લેન્ડ ઓપરેટ એટ રિલેટિવલી હાયર સ્પીડ કમ્પેર્ડ ટુ અધર વેન સિસ્ટમ. વેનની કમ્પેરિઝનમાં લેન્ડને ઓપરેટ કરવું ઇઝી છે અને હાઈ સ્પીડમાં ડેટા તમારે ટ્રાન્સફોર્મ કરવાના હોય એવું જો કમ્પેરિઝન કરવાનું હોય તો વેન સિસ્ટમ કરતાં લેન્ડ વ્યવસ્થિત રીતે ઓપરેટ પણ થશે અને ડેટા હાઈ સ્પીડમાં ટ્રાન્સફોર્મ પણ થશે. દેર આર વેરિયસ કાઇન્ડ ઓફ મીડિયા એક્સેસ કંટ્રોલ મેથડ લાઈક એ ટોકન રિંગ એન્ડ ઇથરનેટ. ઘણા બધા ટાઈપના મીડિયા લેન્ડની અંદર એક્સેસ કરવામાં આવતા હોય છે, એઝ અ ટોકન રિંગ એન્ડ ઇથરનેટ કેબલ એઝ અ એક્ઝામ્પલ તમે લઈ શકો છો. એડવાન્ટેજીસ ઓફ લેન્ડ. કમ્પ્યુટર રિસોર્સિસ લાઈક અ હાર્ડ ડિસ્ક, ડીવીડી રોમ એન્ડ પ્રિન્ટર કેન શેર લોકલ એરિયા નેટવર્ક. ધીસ સિગ્નિફિકન્ટલી રિડ્યુસ ધ કોસ્ટ ઓફ હાર્ડવેર પરચેઝ. લોકલ એરિયા નેટવર્કનું કોમ્યુનિકેશન કરવું હોય તો આપણે કોઈ અધર ડિવાઇસ પરચેઝ કરવાની જરૂર રહેતી નથી. તમારી જોડે જે કમ્પ્યુટરની હાર્ડ ડિસ્ક છે, ડીવીડી રોમ છે, અધરવાઇઝ પ્રિન્ટર અવેલેબલ હોય તો બોથ ડિવાઇસ અથવા તો એક કરતા વધારે ડિવાઇસ સાથે કમ્યુનિકેશન તમે વ્યવસ્થિત રીતે પૂરું પાડી શકો છો. યુ કેન યુઝ ધ સેમ સોફ્ટવેર ઓવર ધ નેટવર્ક ઇન્સ્ટેન્ટ ઓફ પરચેઝિંગ ધ લાઇસન્સ સોફ્ટવેર ફોર ઈચ ક્લાયન્ટ ઇન ધ નેટવર્ક. મીન્સ કે તમે વન મશીન માટે જે સિક્યોરિટી પ્રોવાઈડ અથવા તો જે લાઇસન્સ સોફ્ટવેર યુઝ કરતા હશો તો ક્લાયન્ટ પણ એને ઇઝીલી યુઝ કરી શકશે, બીકોઝ એ નેટવર્કમાં છે એટલા માટે એને ઇઝીલી એક્સેસ કરી શકશે. ડેટા ઓફ ઓલ નેટવર્ક યુઝર કેન બી સ્ટોર ઓન અ સિંગલ હાર્ડ ડિસ્ક ઓફ ધ સર્વર કમ્પ્યુટર. નેટવર્કની અંદર જે સર્વર મશીન છે એ સર્વર મશીન યુઝરના જે સ્ટોર કરાયેલા ડેટા છે એને ઇઝીલી એક્સેસ કરી શકશે અને એ ડેટા સ્ટોર સર્વર મશીનમાં થશે. એટલે નેટવર્ક યુઝરના ડેટા કરપ્ટ થવાના ચાન્સીસ રહેશે નહીં. યુ કેન ઇઝીલી ટ્રાન્સફર ડેટા એન્ડ મેસેજ ઓવર નેટવર્ક કમ્પ્યુટર. ઇઝીલી ડેટા અથવા કોઈ મેસેજ ટ્રાન્સફોર્મ કરવો હશે, એક કરતા વધારે યુઝરને માહિતી પ્રોવાઈડ કરવાની હશે તો થઈ શકશે. It will be easy to manage data at only one place which makes data more secure. અહીંયા જે યુઝરના ડેટા સર્વર મશીનની અંદર સ્ટોર કરવામાં આવે છે એટલે ડેટા સિક્યોર રહેશે, સ્પ્રેડ થવાના ચાન્સીસ રહેશે નહીં. લોકલ એરિયા નેટવર્ક ઓફર્સ ધ ફેસિલિટી ટુ શેર સિંગલ ઇન્ટરનેટ કનેક્શન અમોંગ ઓલ લેન્ડ યુઝર. અને લેન્ડની અંદર જે નેટવર્ક યુઝર છે એ રહેલા દરેકે દરેક નેટવર્ક ઓફર થશે. ઓકે, ઓટોમેટિકલી નેટવર્ક ઓફર થશે. ઓકે, તો સિમ્પલી આપણે એક્ઝામ્પલથી સમજીએ કે કોલેજ, આપણી જે એમએસસી CNIT કોલેજ છે એ કોલેજની અંદર પ્રિન્સિપલ સરની ઓફિસનું જે નેટવર્ક છે એ નેટવર્કની સાથે આપણા લેબ
ની અંદર જે 30 પીસી રહેલા છે એ 30 પીસી ની અંદર એ 30 પીસી લેન ની અંદર કમ્યુનિકેટ થયેલા છે અને એ દરેકે દરેક પીસી ની અંદર આપણે ઇન્ટરનેટ ની જે સુવિધા એક્સેસ ઇઝીલી કરી શકીએ છીએ. ડિસએડવાન્ટેજીસ ઓફ લેન. લેન વિલ ઇનડીડ સેવ કોસ્ટ બીકોઝ ઓફ શેર કમ્પ્યુટર રિસોર્સિસ બટ ઇનિશિયલ કોસ્ટ ઓફ ઇન્સ્ટોલિંગ લોકલ એરિયા નેટવર્ક ઇઝ ક્વાઇટ હાઈ. લેન જ્યારે ડેવલપ કરવામાં આવે છે ત્યારે રિસોર્સિસ શેર કરવાના હોય તો એની કોસ્ટ થતી નથી, પણ જ્યારે ઇનિશિયલ નેટવર્ક ડેવલપ કરવું હોય તો એના માટે તમારે ડિવાઇસીસ ખરીદવી પડશે. ધ લેન એડમિન કેન ચેક પર્સનલ ડેટા ફાઇલ ઓફ એવરી લેન યુઝર સો ઇટ ડઝ નોટ ઓફર ગુડ પ્રાઇવસી. ઓકે, જેટલા પણ નેટવર્કના યુઝર છે એ યુઝરના ડેટા ઓટોમેટિકલી સ્ટોર સર્વર મશીનની અંદર થાય છે, એટલે કે જે પર્ટિક્યુલર યુઝરને પ્રાઇવસી નહીં મળે, એના ડેટા માટે કોઈ પ્રાઇવસી અહીંયા પ્રોવાઈડ થશે નહીં. અનઓથોરાઇઝ યુઝર કેન એક્સેસ ક્રિટિકલ ડેટા ઓફ ઓર્ગેનાઇઝેશન ઇન કેસ LAN admin is not able to secure centralized data repository. Means કે ઓર્ગેનાઇઝેશન ની અંદર જે એડમિન છે એ એડમિન આ નેટવર્કને એક્સેસ કરતો હશે અને સેન્ટ્રલાઇઝ રીતે મેનેજમેન્ટ એડમિન કરે છે, તો ક્રિટિકલ જે ડેટા હશે ઓર્ગેનાઇઝેશનના એ અનઓથોરાઇઝ પર્સન મીન્સ કે જો એડમિન એઝ એ એડમિન એ કામ થાય, અનઓથોરાઇઝ યુઝર કેન એક્સેસ ક્રિટિકલ ડેટા ઓફ ઓર્ગેનાઇઝેશન ઇન કેસ લેન એડમિન ઇઝ નોટ એબલ ટુ સિક્યોર સેન્ટ્રલાઇઝ ડેટા રિપોર્ટ. મીન્સ કે એડમિન સાઇડની જે સિસ્ટમ છે એને સિક્યોર એટલે કે ઓથેન્ટિકેશન પ્રોવાઈડ નહીં કરવામાં આવેલું હોય તો કોઈ પણ ઓર્ગેનાઇઝેશનના ડેટા લીક થવાના ચાન્સીસ રહેશે. કોઈ પણ એ સિસ્ટમને એક્સેસ કરી શકશે, કોઈ પણ યુઝર એને ઇઝીલી. ઓકે, એટલે એવી જે એડમિન સિસ્ટમ હોય મસ્ટ બી સિક્યોર હોવી જરૂરી છે. લોકલ એરિયા નેટવર્ક રિક્વાયર અ કોન્સ્ટન્ટ લેન એડમિનિસ્ટ્રેશન એટ ધેર આર ઇસ્યુ રિલેટેડ સોફ્ટવેર સેટઅપ એન્ડ હાર્ડવેર ફેલિયર. લેનની અંદર ઘણી બધી આવી પ્રોબ્લેમ ક્રિએટ થતા હોય છે, કોન્સ્ટન્ટલી થતા હોય છે, કે જે એડમિનિસ્ટ્રેશન છે જે લેન મેનેજમેન્ટ કરે છે તો સોફ્ટવેર રિગાર્ડિંગ અને હાર્ડવેર ફેલિયરના જે પ્રોબ્લેમ અકર થાય છે એને સોલ્વ કરવાના રહે છે એમને. ઓકે, નેક્સ્ટ મેટ્રોપોલિટિયન એરિયા નેટવર્ક. મેટ્રોપોલિટિયન એરિયા નેટવર્ક ઇઝ અ નેટવર્ક ધેટ કવર લાર્જર geographical area by interconnecting a different LAN to form larger network. Metropolitan network એક એવું network છે LAN કરતા મોટું. geographical area એનો જે છે એ area LAN કરતા મોટો area છે. okay, એક્ઝામ્પલ જોઈએ. ઓકે, સોરી, મેટ્રોપોલિટિયન એરિયા, સોરી, મેટ્રોપોલિટિયન એરિયા નેટવર્ક ઇઝ અ નેટવર્ક ધેટ કવર્સ લાર્જર જીઓગ્રાફિકલ એરિયા બાય ઇન્ટરકનેક્ટિંગ અ ડિફરન્ટ લેન ટુ ફ્રોમ અ લાર્જર નેટવર્ક. લેન જ્યારે એક કરતા વધારે લેન કમ્યુનિકેશન થાય બરાબર, તો એવા જે નેટવર્ક કમ્યુનિકેશન ઇન્ટરકનેક્ટેડ થાય તો એવા જે નેટવર્કને કહેવામાં આવે છે મેટ્રોપોલિટિયન નેટવર્ક. ઓકે, અ મેટ્રોપોલિટિયન એરિયા નેટવર્ક ઇઝ અ નેટવર્ક ધેટ કવર્સ અ લાર્જર જીઓગ્રાફિકલ એરિયા બાય ઇન્ટરકનેક્ટિંગ અ ડિફરન્ટ લેન ટુ ફ્રોમ લાર્જર નેટવર્ક. ઓકે, મોટા નેટવર્કની અંદર જે રહેલા લેન છે, લેન નેટવર્ક છે, એ એકબીજા સાથે કમ્યુનિકેટેડ હોય છે, તો એવું જે કમ્યુનિકેશન છે, ઇન્ટરકનેક્ટિંગ કમ્યુનિકેશન જે મોટા એરિયાનું મેટ્રોપોલિટિયન નેટવર્ક દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે.
એક્ઝામ્પલ એઝ જોઈએ તો સિટી ગવર્મેન્ટ એજન્સી યુઝ મેન ટુ કનેક્ટ ટુ ધ સિટીઝન એન્ડ ધ પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રી મીન્સ કે ગવર્મેન્ટ જે એજન્સી છે લાઈક એઝ અ સિટી નેટવર્ક તમે કહી શકો છો સિટીને કવર કરે આ જે નેટવર્ક છે એ કેટલું વાઇડ હોય તો પર્ટિક્યુલર સિટીને કવર કરતું હોય એવું જે નેટવર્ક છે એને મેટ્રોપોલિટિયન નેટવર્ક કહેવામાં આવે છે એક્ઝામ્પલ જોઈએ કે ઘણી સિટીમાં કેબલ ટેલિવિઝન નેટવર્ક અવેલેબલ હોય છે તો એ જે કેબલ નેટવર્ક છે ટેલિવિઝન માટેનું તો એ પર્ટિક્યુલર સિટી માટે પર્ટિક્યુલર સિટીના એરિયા માટે પરફેક્ટલી વર્ક કરતું હોય તો એ મેન નેટવર્કનું બેસ્ટ એક્ઝામ્પલ કહી શકો તમે ગવર્મેન્ટ એજન્સી છે તો એ ઘણી બધી ગવર્મેન્ટ એજન્સી પણ એ રીતે કામ કરતી હોય છે ઇન મેન વેરિયસ લેન્સ આર કનેક્ટેડ ટુ ઇચ અધર થ્રુ અ ટેલિફોન એક્સચેન્જ લાઈન બીજું અહીંયા એક્ઝામ્પલ આપેલું છે કે ટેલિફોન એક્સચેન્જ લાઈન જે સિટીના એરિયા વાઇઝ એની ડીપી મૂકવામાં આવેલી હોય છે અને એ ડીપી કોઈ મેઇન એરિયામાં કમ્યુનિકેટ થતી હોય છે અને મેઇન હેડ ઓફિસમાંથી એને મેનેજ કરવામાં આવતું હોય છે તો ઘણા બધા એક્ઝામ્પલ તમે જોઈ શકો છો ઓકે મેન એ લેન્ડનું બિગર વર્ઝન છે ઘણા બધા લેન્ડ કનેક્ટ થઈને એક મેન બને છે મેનની એપ્રોક્સિમેટલી રેન્જ 10 to 100 કિલોમીટરની છે મીન્સ કે અહીંયા એક સિટી રિગાર્ડિંગ એની રેન્જ લઈને ચાલવાનું છે એટલે કે 10 કિલોમીટર થી લઈને 100 કિલોમીટર સુધી ના એરિયાની અંદર જે પથરાયેલું નેટવર્ક છે એને તમે મેટ્રોપોલિટિયન એરિયા નેટવર્ક કહી શકો છો ઇટ ઇઝ અ હાયર રેન્જ ધેન લોકલ એરિયા નેટવર્ક ઓકે કેરેક્ટરિસ્ટિક ઓફ મેન અહીંયા એક્ઝામ્પલ તમને જોવા મળી રહ્યા છે કે પર્ટિક્યુલર સિટીની અંદર મેન નેટવર્ક કેવી રીતે કમ્યુનિકેટ થતું હોય છે તો સ્કૂલનું નેટવર્ક હોય ફેક્ટરી લેન્ડ હોય બિઝનેસ માટેનું હોસ્પિટલ માટેનું લેન્ડ કમ્યુનિકેશન છે અથવા તો કોઈ કોલેજ અથવા તો યુનિવર્સિટી છે એ બધે બધા લેન્ડ નેટવર્ક એક મેન નેટવર્ક સાથે કમ્યુનિકેટ થાય છે જે સિટી નેટવર્ક કહી શકો કેરેક્ટરિસ્ટિક ઓફ મેન હિયર આર ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરિસ્ટિક ઓફ મેન નેટવર્ક ઇટ મોસ્ટલી કવર ટાઉન એન્ડ સિટી ઇન મેક્સિમમ 50 કિલોમીટર ઇન રેન્જ અહીંયા તમને રેન્જ મેં આપી હતી 10 to 100 કિલોમીટર રેન્જ સુધી એ સિટીના અથવા કોઈ ટાઉનના એરિયાને કવરઅપ કરે છે મોસ્ટલી યુઝ મીડિયમ ઇઝ ઓપ્ટિકલ ફાઈબર કેબલ અને એ જે નેટવર્ક ડેવલપ કરવા માટે જે મીડિયમ એક્સેસ કરવામાં આવે છે ફિઝિકલ ઓપ્ટિકલ ફાઈબર અધરવાઇઝ કેબલની મદદથી એ નેટવર્ક ડેવલપ થઈ શકે છે ડેટા રેટ્સ એડિક્યુએટ ફોર ડિસ્ટ્રીબ્યુટેડ કમ્પ્યુટિંગ એપ્લિકેશન ડેટા રેટ તમારો કેવી રીતે મેઝરમેન્ટ કરવામાં આવે છે ડિસ્ટ્રીબ્યુટેડ કમ્પ્યુટિંગ એપ્લિકેશનની મદદથી તમે એ જાણી શકો છો એડવાન્ટેજીસ જોઈએ હિયર આર બેનિફિટ્સ ઓફ મેન સિસ્ટમ ઇઝ ઇટ ઓફર ફાસ્ટ કમ્યુનિકેશન યુઝિંગ હાઈ સ્પીડ કરીઝ લાઈક ફાઈબર ઓપ્ટિક કેબલ અહીંયા જે કેબલનો યુઝ થાય છે ફાઈબર ઓપ્ટિક કેબલ એ ફાઈબર ઓપ્ટિક કેબલ ઓફર કરે છે ફાસ્ટ કમ્યુનિકેશન મીન્સ કે હાઈ સ્પીડ ડેટા તમારા એક જગ્યાએથી બીજી જગ્યાએ તમને ટ્રાન્સફોર્મ કરીને આપશે ઇટ પ્રોવાઈડ એક્સેલન્ટ સપોર્ટ ફોર એન એક્સપેન્સિવ સાઇઝ નેટવર્ક એન્ડ ગ્રેટર એક્સેસ ટુ વેન સપોર્ટ પ્રોવાઈડ કરે છે વેન કરતા જે નેટવર્ક કમ્યુનિકેશન છે અને એને એક્સેસ કરવાની જે ટેકનિક છે એ બંને વેન કરતા એક્સેલન્ટ પરફોર્મન્સ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે ધ ડ્યુઅલ બસ ઇન મેન નેટવર્ક પ્રોવાઈડ સપોર્ટ ટ્રાન્સમિટ ડેટા ઇન બોથ ડાયરેક્શન કન્કરન્ટલી મીન્સ કે જે ટોપોલોજી એક્સેસ કરીએ છીએ એ એન્ડ પોઈન્ટ એન્ડ સ્ટાર્ટ પોઈન્ટ બંને સાઈડ બંને ડિરેક્શનની અંદર તમારે જે ડેટા ટ્રાન્સમિટ કરવાના છે કોન્કરન્ટલી તમે એ વર્ક કરી શકો છો મેઇન નેટવર્ક મોસ્ટલી ઇન્ક્લુડ સમ એરિયા ઓફ સિટી ઓર એન્ટાયર સિટી
મેન નેટવર્ક એ કોઈ પર્ટિક્યુલર સિટી એરિયાનું પણ હોઈ શકે અને આખી સિટી માટે પણ હોઈ શકે. ઓકે, અહીંયા બેસ્ટ એક્ઝામ્પલ પ્રોવાઈડ કરેલું જ છે. ડિસએડવાન્ટેજ ઓફ મેન, યુ નીડ મોર કેબલ ટુ એસ્ટેબ્લિશ મેન કનેક્શન ફ્રોમ પ્લેસ ટુ અનધર પ્લેસ. તમારે એક પ્લેસ થી બીજા પ્લેસ ને કમ્યુનિકેટ કરવા હોય તો એના માટે કેબલ ની જરૂર પડશે, એટલે કોસ્ટ વધી જશે. મેન નેટવર્ક ઇઝ ટફ ટુ મેક સિસ્ટમ સિક્યોર ફ્રોમ હેકર્સ. ઓકે, જેટલું વાયુડ નેટવર્ક હશે એટલું એને મેનેજ કરવાનું અને સિક્યોર કરવાનો પ્રોબ્લેમ અકર થશે. યુઝિસ ઓફ મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક, મેન ઇઝ મોસ્ટલી યુઝ કોમ્યુનિકેશન બિટવીન ધ બેંક ઇન ધ સિટી. બેસ્ટ એક્ઝામ્પલ છે, બેન્કિંગ સિસ્ટમ છે જે સિટી વાઇઝ એરિયાની અંદર એ ડેવલપ કરવામાં આવેલી છે, તો બેન્કિંગ સિસ્ટમને બેસ્ટ એક્ઝામ્પલ કહી શકાય. ઇટ કેન બી યુઝ ઇન એરલાઇન રિઝર્વેશન સિસ્ટમ, કોલેજ વિથઇન અ સિટી. ઇટ કેન ઓલ્સો બી યુઝ કમ્યુનિકેશન ઇન મિલિટરી. ઓકે, તો મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક ઘણા બધા રિયલ જે લાઈફ છે આપણી એને અફેક્ટેડ કરે છે. ઘણી બધી જગ્યાએ પ્રોવાઈડ છે, કે એરલાઇન રિઝર્વેશન સિસ્ટમ હોય, કોલેજ સિસ્ટમ, યુનિવર્સિટી, ઓકે, સિટીની અંદર રહેલી, અથવા તો મિલિટરીની અંદર કમ્યુનિકેશન કરવું હોય. ઓકે, તો અહીંયા બધી જગ્યાએ મેટ્રોપોલિટન નેટવર્કનો યુઝ કરવામાં આવે છે. વેન વાઇડ એરિયા નેટવર્ક ઇઝ અ નેટવર્ક ધેટ એક્સટેન્ડ ઓવર લાર્જ જિયોગ્રાફિકલ એરિયા સચ એઝ અ સ્ટેટ ઓર કન્ટ્રી. કન્ટ્રી અથવા કોઈ સ્ટેટનું જે નેટવર્ક છે એને વેન કહી શકાય. વેન લાર્જ જિયોગ્રાફિકલ એરિયા માટે ડેવલપ કરવામાં આવેલું છે, જેમ કે કોઈ કન્ટ્રી હોય, અધરવાઇઝ કોઈ સ્ટેટ રિજિયન હોય. અ વાઇડ એરિયા નેટવર્ક ઇઝ ક્વાઇટ બિગર નેટવર્ક ધેન લેન્ડ. લેન્ડથી એનું જે જિયોગ્રાફિકલ એરિયા છે એ નેટવર્ક મોટું નેટવર્ક છે. વેન એ મેન અને બીજા કોમ્યુનિકેશનનું કોમ્બિનેશન છે, એટલે કે એક કરતા વધારે લેન, વેન, સોરી, મેન એન્ડ લેન ભેગા મળીને એક વેન બને છે. વેનમાં સ્ટેટ એન્ડ અને કન્ટ્રી એકબીજા સાથે ઇન્ટરકનેક્ટ હોય છે. વેનના જુદા જુદા યુઝર વચ્ચે કમ્યુનિકેશન ટેલિફોન લાઇનથી એસ્ટાબ્લિશ થાય છે, અથવા તો સેટેલાઇટ લિંકથી એસ્ટાબ્લિશ કરવામાં આવે છે. વાય એરિયા નેટવર્ક ઇઝ નોટ લિમિટેડ ટુ સિંગલ લોકેશન બટ સ્પાન ઓવર અ લાર્જ જિયોગ્રાફિકલ એરિયા થ્રુ ટેલિફોન લાઇન, ફાઈબર ઓપ્ટિક કેબલ્સ ઓર સેટેલાઇટ લિંક ની મદદથી કમ્યુનિકેશન પ્રોવાઈડ કરવામાં આવતું હોય છે. ઇન્ટરનેટ ઇઝ વન ઓફ ધ બિગેસ્ટ વેન ઇન ધ વર્લ્ડ. મેં તમને પહેલા જ એક્ઝામ્પલ આપ્યું હતું કે ઇન્ટરનેટ નેટવર્ક છે વેનનું એક્ઝામ્પલ એઝ અ લઈ શકો છો. વાઇડ એરિયા નેટવર્ક ઇઝ અ વાઇડલી યુઝ ફિલ્ડ ઓફ બિઝનેસ, ગવર્મેન્ટ એન્ડ એજ્યુકેશન સિસ્ટમની અંદર એનો સૌથી વધારે યુઝ કરવામાં આવે છે. અહીંયા તમને એક ઇમેજ આપવામાં આવેલી છે, લેન વન, લેન ટુ. અહીંયા ડિફરન્ટ કન્ટ્રી, ડિફરન્ટ કન્ટ્રી અને ડિફરન્ટ કન્ટ્રીની ડિફરન્ટ સિટીના જે એમ્પ્લોય છે એ નેટવર્ક ઇન્ટરનેટ ક્લાઉડની મદદથી કમ્યુનિકેટ કરે છે. બિલો ઇમેજ શો ટુ લોકલ એરિયા નેટવર્ક લોકેટેડ એટ ટુ ડિફરન્ટ જિયોગ્રાફિકલ લોકેશન કનેક્ટેડ વિયા ઇન્ટરનેટ ટુ ક્રિએટ અ વાઇડ એરિયા નેટવર્ક. લેન વન ઇઝ લોકેટેડ ઇન ચેન્નઈ. મેં પહેલા જ કીધું કે ઇન્ડિયાની એક પર્ટિક્યુલર સિટી લીધેલી છે ચેન્નઈ, અને લેન ટુ ઇઝ લોકેટેડ ઇન મનીલા, ફિલિપાઈન્સ. એક કન્ટ્રી અલગ છે અને કન્ટ્રીની સિટી પણ અલગ છે. એના બે લેન નેટવર્ક કમ્યુનિકેટ થાય છે ઇન્ટરનેટ ક્લાઉડની મદદથી. ધ એરિયલ ડિસ્ટન્સ બિટવીન ચેન્નઈ એન્ડ મનીલા ઇઝ અબાઉટ
4400 किलोमीटर, इट इज ऑलमोस्ट इम्पॉसिबल फॉर अ स्मॉल टू मीडियम बिजनेस टू ड्रो केबल बिटवीन चेन्नई टू मनीला. आ केबल थी कम्युनिकेशन प्रोवाइड करेलू नथी. वी नॉर्मली अवेलेबल सर्विस ऑफ द इंटरनेट सर्विस प्रोवाइडर फॉर कनेक्टिविटी बिटवीन दीज टू ऑफिसेस. ए जे बन्ने ऑफिसेस छे, बन्ने ऑफिसेस वच्चे कम्युनिकेशन प्रोवाइड आईएसपी नी मदद थी करवामां आवेलू छे. ओके, तो आना आ जे एक्जाम्पल आपेलू छे ए जुदी कंट्री नी जुदी सिटी नी अंदर जे ऑफिसेस रहेली छे एना एम्प्लॉय एक बीजा साथे इजीली कम्युनिकेशन करी शके छे वेन नेटवर्क नी मदद थी. नेक्स्ट पॉइंट छे नेटवर्क डॉक्यूमेंटेशन. ओके सॉरी, आजे आजनु लेक्चर अहीं आपणे कम्प्लीट करीए छीए. थैंक यू. जो कोई आजना लेक्चरनी अंदर कोई क्वेरी હોય તો તમે મને જણાવી શકો છો. ઓકે, લાસ્ટ ટોપિક છે નેટવર્ક ડોક્યુમેન્ટેશન. ઓકે, કોઈ પણ વસ્તુ ક્રિએટ કરવાની હોય તો એના માટે ટેકનિકલ ડોક્યુમેન્ટેશનની જરૂરિયાત ઊભી રહે છે. કે આપણી ઓથોરિટી હોય, જે પણ ઓથોરિટી તમને એ સર્વિસીસ પ્રોવાઈડ કરે છે, તો તમારું ઓથેન્ટિકેશન જે આપણે પેપર વર્ક કહી શકીએ, તો એઝ અ એવું નેટવર્કની અંદર પણ પોસિબલ છે. નેટવર્ક ડોક્યુમેન્ટેશન જેને કહેવામાં આવે છે, નેટવર્ક ડોક્યુમેન્ટેશન ઇઝ અ ફોર્મ ઓફ ટેકનિકલ ડોક્યુમેન્ટેશન. નેટવર્ક ડોક્યુમેન્ટેશન ઇઝ અ ટેકનિકલ રેકોર્ડ ઓફ હાર્ડવેર, સોફ્ટવેર, સર્વર, ડિરેક્ટરી સ્ટ્રક્ચર, યુઝર પ્રોફાઇલ, ડેટા એન્ડ હાઉ ઇટ વર્ક ટુગેધર. નેટવર્ક તમને જે સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવી છે એ કોના વચ્ચે કોમ્યુનિકેશન છે, કયા હાર્ડવેર એક્સેસ કરવામાં આવેલા છે, એ નેટવર્ક થ્રુ કયા સોફ્ટવેર એક્સેસ કરો છો, સર્વર એક્સેસ કરો છો, યુઝરની પ્રોફાઇલ મીન્સ કે કોણ ઓથેન્ટિકેટ યુઝર છે, કોના અંડરમાં એ મેનેજ કરવામાં આવશે. ઓકે, એક્સેટ્રા ઇન્ફોર્મેશન એ ડોક્યુમેન્ટેશનની અંદર પ્રોવાઈડ કરેલી હોય છે. નેટવર્ક ડોક્યુમેન્ટ શુડ ઇન્ક્લુડ એની ઇન્ફોર્મેશન ધેટ હેલ્પ એડમિનિસ્ટ્રેટર એન્ડ આઈટી પ્રોફેશનલ ટુ કીપ ધ નેટવર્ક અપ એન્ડ રનિંગ સ્મૂથલી. ધીસ ઇન્ફોર્મેશન કેન બી ઇન એની ફોર્મેટ યુ વોન્ટ. તમે જે ફોર્મેટમાં ઇન્ફોર્મેશન ગેટ કરવા માંગો એ ઇન્ફોર્મેશન તમને પ્રોવાઈડ કરવામાં આવે છે, કે જેની મદદથી જો નોન ટેકનિકલ એમ્પ્લોય હશે અને એ સર્વિસીસને એક્સેસ કરતો હશે તો એ રીડ કરીને એ સર્વિસીસ મેન્યુઅલી એક્સેસ કરી શકે. ડોક્યુમેન્ટેશન ફેઝ અકર બિફોર નેટવર્ક ઇઝ બિલ્ડ ઓર વેન ચેન્જીસ આર મેડ ટુ ધ નેટવર્ક. ડોક્યુમેન્ટેશન જે ફેઝ છે ક્યારે અકર થાય છે, તો જ્યારે નેટવર્કનું ડેવલપમેન્ટ કરવામાં આવે છે. અધરવાઇઝ કોઈ પ્રોબ્લેમ અકર થાય નેટવર્ક બન્યા પછી, ત્યારે પણ આ ડોક્યુમેન્ટેશન નેટવર્કનું બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ પરફોર્મ કરે છે. અને નેટવર્ક ડોક્યુમેન્ટેશન જેની અંદર બનાવવામાં આવે છે એ ટૂલનું નામ છે માઇક્રોસોફ્ટ વિઝિયો. ઓકે, તો અહીંયા આપણે કમ્પ્લીશન કરીએ છીએ આજના લેક્ચરની. અને કોઈ પ્રોબ્લેમ હોય આજના જે લેક્ચરના ટોપિક મેં સ્ટડી કરાવ્યા, તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો, અધરવાઇઝ વોટ્સઅપ થ્રુ કોમ્યુનિકેશન કરી શકો છો. થેન્ક યુ.